જય માતાજી, જય હનુમાન માં કેમ છો? મજામાં ડાયરો મજામાં જશો. સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. પૂંજાભાઈ જો વ્લોગ ઉતારે, ભૂપભાઈ જો સામાન કરે છે, એનો દીકુડો રેતીઓ પ્રતાપભાઈ આવ્યા, સામાન થાય છે. સારું હાલો, સામાન થઈ જાય એટલે આપણે આગળ જઈને તમને બતાવીએ. જી બેટા, જી રાજા. હે ઉભો જંગલ, હે મોરલો. ના બેટા, એકને લીધી દબો મીધી બસ. કાલે નો રાઉન્ડ જ આપણે લીધો કે લોટ પેટ થઈ ગયો. નકા કે મારે આરે ઊભી થઈ જાય, ભાગત કરે મારો ઘોડો એમ નતો કરી. ભાઈ નો ઘોડો નતો એકદમ આ તમારો ઘોડો જ દે આડી આવી આગળ ના નીકળી ના જોઈ ના નીકળી. તમને બી તો હાલો છે ભાઈ. નહીં હો, હાંડી આવશે હવારમાં પાછું ઘોડા ભરવા અમારે એક ભરવું રે બેટા. ડાન્સ ને ડાન્સમાં બીજું આટલો ગઈ ત્યાં તારે તમે તો રેલવે બેઠી પગની ભાઈ છોકરી પગની ભાઈ ચોખ્ખી એનું ઠાઠું બાઠું જોવો. અરે ઠાઠું ઊંટું હે જોઈ લે. પુણ્યાભાઈ જો મોલ્લો એમ કરે. હવે પલ્લો કરે ટોસા. આવ્યો ટાઈગર. આજ લંજિંગ માં હતો. ટાઈગર છોડ્યો છે અત્યારે. કાલે છોડી હતી એની વસેરી હતી. આંબા નથી. હાલ દઈ દીધા
જય માતાજી મિત્રો, અત્યારે અમે આવી ગયા છે પ્રોગ્રામમાં મૈયારી. અભિભાઈ ચા પીએ છે, ગુંજાભાઈ ને એ બધા ઉપર બેઠા. આપણે ટાઈગર છોડ્યો તો ખાઈ લે ને આપણે વ્લોગ પૂરો કરતા ભૂલી ગયા હતા ટૂંકમાં. તો વ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. કાલ પાછા મળીએ બીજા નવા વ્લોગ. જય માતાજી, જય હનુમાન.